જેની પાછળ સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા ન થાય એવા અમારા મુરબી સરદારભાઈ ગઢવી એમને મેં ઉગાનું આલરડું સંભળાવેલું વર્ષો પહેલા. અને શંકરદાનભાઈ એમના ભાઈ છે, એને અમે મળ્યા ત્યારે હમણાં અમારી યાદી થઈ કે હું તે દી હતો તમારું સાચું. શંકરદાનભાઈની હાજરી હજી જીવે છે. એ હતો હું અને અમદાવાદ અમે મારી તે તારી એકદમ શરૂઆત કોઈ પ્રોગ્રામ આ તો ક્યારેક જાતો પણ મેં આ ઉગાનું હાલરડું સંભળાવું. ઈશ્વરદાનભાઈ રોતા હતા અને મેં આખું ગાયું. અને છેલ્લે ઈશ્વર મારા માટે નથી કહેતો પણ મામા મારા કાવ્ય માટે હું કહું છું, ચારણત્વના એક કાવ્ય માટે. ઈશ્વરદાનભાઈએ કીધું કે આયર કોઈ દી આ ગીતનું ઋણ ન ચૂકવી શકે એવું કીધેલું. એને રોતા રોતા કીધું તો આંગોડા પડતા હતા. એટલે હું તમને કહું થોડીક આ બે ચાર કડીઓ કે દેવાત બોદરના એ જી સાપને આવી એની રાજપૂતાણી બેન ભાઈ તારા ને તો હરગની ગાદી અને મારાની ખાવ બરબાદી. દેવાજ બોદરે કલ્પના કરીને આખું ગીત મેં લખેલું. ભૂતા છે ને એને સપનું આવ્યું અને સપનામાં રાજપૂતાણી આવ્યા સોમલદેવ પરમાર ધર્મના બેન કે તારા નવગણ તારા દીકરા ઉગાને તે ઇન્દ્રને ઠપાટ મારીને એની ગાદીએ બેહાર દીધો છે અને મારો નવગણ ઢોરા ચારે. અને ત્યારે શું કીધું એમણે કે આયરો ને તું એવોળા ઘસો બેની તને વધુ શું બોલું વાત એવું જે દી આવશે ટાણું હું તે દી એને દઈશ જૂનાણું. સમય તો આવવા દે. અને એ સમય આવ્યો. નવગણને ગાદીએ બિહારી દીધો. વર્ષો વયા ગયા. આયરાની બુઢી થઈ. ઉગાની માં સોનબાઈ હુતા તને વિચાર આવ્યો કે મારો દીકરો તો બચપણમાં કપાઈ ગયો ઉગો. ક્યાંક અવળી અવનીમાં તો નહીં ગયો હોય ને. માં છે ને અમુક અવનીમાં નહીં ગયો હોય ને એમ. અને સપનામાં આવી રાજપૂતાણીઓ. શું કીધું એને? નવગણના માં ઉગાના માના સપનામાં શું કીધું કે આયરાણી તો એ જ થાશમાં દુખી તારો ઉગો માણે સાથ અને આયા સુની નથી સ્વર્ગની સીમો કારણ કે ભેળા વાલું બાય ને ભીમો સુની નથી સ્વર્ગની સીમો ભેળા વાલું બાય ને ભીમો. મહાદેવે એના એ જે માળામાં પહેર્યો માથા ઉગાના મેલ નસો એને એવો લાગ્યો નથી રોટો ભાંગનો માગ્યો નસો તે દી એવો લાગ્યો નથી રોટો ભાંગનો માગ્યો. દેવાત બોદરના મારાની ખામ બરબાદી.
આયની વાવે એ જી તું બડી રે મારા વીરની વાવે તું બડી જાયના શીતલ વીર વાલી જાઉં બડી વાલા વીરની તું બડી વેલો હાલિયો વીરા બડી વેલો હાલિયો હાલિયો પિયર વાત મારી જાઉં બડી વાલા મહાદેવે એની માળામાં પહેર્યો માથા ઉગાનાનો મેર તેદુનો નસો એને મહાદેવ ભોળિયાનાથે ઉગાની માથું કપાણું એનો મુંડમાળાનો મેર કર્યો તો પાર્વતીજી કહે છે સોનબાઈ આયરાણીને ઉગાના માને કે ભોળાનાથે તેદુનું ભાંગ પીવાનું બંધ કરી દીધું કાં તો કે આનો જ નસો એવડો છે આ માથાનો મેર પહેર્યો છે અને આડીદર ભોળીદરના પાદરમાંથી હાલતો થયો કેવો લાગતો તો જોજો પછી મોરારી બાપુને પણ મેં માયામામાં સાક્ષી છે માયામાં માયર હતા અને આખું જેટલા બેઠા હતા એ બધાના આંખમાં આહુડા પૂજી બાપ આ એક પોર વ્યક્ત કરું છું બાપુ તો બધાને સાંભળે એવું નથી કે પણ એક હરખ થાય એટલે આ વાત કરું છું કે મેં આખું આ ગીત રજૂ કર્યું હતું પૂજી બાપુ બધાને બાપુના આંખમાં આંસુ હતા અને પછી બાપુએ મને કીધું બધાય માયામામાં બેઠા હતા બધા કીધું કે 5000 વર્ષ પહેલા કૃષ્ણનું મહાભારત ને બધું છે એ આપણે જ્યારે ભાગવત વાંચી ત્યારે આપણે દ્રશ્યો દેખાય બધા અર્જુન દેખાય યુધિષ્ઠિર દેખાય કૃષ્ણ દેખાય ભીષ્મ દેખાય રામાયણમાં તુલસીદાસ ને વાંચી એટલે રામ દેખાય લક્ષ્મણ દેખાય રાવણ દેખાય એમ કે ઉગાને મેં જોયો નથી પૂજી બાપુએ આવું કીધું ઉગાને મેં જોયો નથી પણ 1000 વર્ષ પહેલાનો ઉગો આજ મારી નજરની સામે રમતો કરી દીધો કે એટલું મેં જોયું હવે ની કડી સાંભળજો આ ગીત મેં બાપુને આખું આ બધું સાંભળ્યું હતું ત્યારે એટલે કે હતા મોટે એ જી આલિયો તે દિયમણા આયરુનો કુળ બાણ આયરના કુળના ખુરુજ ઉગી અને આખા સમગ્ર ભારત વર્ષના આયરની માથે પ્રકાશ પાડતો પાડતો વયો આવતો એવો લાગ્યો આડીદર બોડીદરના પાદરમાંથી તૈયાર થઈને હાલતો થયો નાનું છોગલું બાંધીને ત્યારે હતા મોટે કવિતા એટલે શું એમ એ જી હાલિયો તે દી આયરુનો કુળ બાણ તેદી ધનશે તારી માતું ગાજી આવું કોણે કીધું એવી ગગન માંથી લોભ તું ગાજી ધનશે તારી માતું ગાજી ગગન માંથી લોભ તું ગાજી કલ્પના છે આ બધી મારી ગીતમાં માએ હૈયા હારે લગાડ્યો ને બેટા જાવ જ્યાં જટ જા ન્યા તારે આવી રીતે જવાનો છે ને તારે આમ કહેવાનું છે હું નવગણ છું હૈયા હારે લગાડ્યો ને માં રોયા નહીં પણ ધબકાર વધી ગયો હૃદયનો એ ધડાકા સમજી ગયો આ છોકરો આયરનો એક બાળક એને શું કીધું માં તારા હૃદયનો ધબકાર કેમ વધી ગયો તારો દીકરો શું ઓળખું જોઈ લે માં દીકરો કહે છે માને આયરનો બાળક સાંભળજો આ કડી એ આહરા ધરા એ માં તારી આંખના પાણી જોજે માવડી તાણી ન જાય એક આહડું પીડ્યું એટલે સમગ્ર ભારતના આયરની સંસ્કૃતિ તણાઈ દરિયા ભેગી આહરા ધરમ એ જે આંખના પાણી જોજે માવડી તાણી ન જાય તો કે બેટા તું દીકરો છો હું માં છું આહુડા તો નહીં આવે પણ તું દીકરો છો ને તેથી આ છોકરો બોલ્યો શું કીધું કે આજ આહુડાના કૂટડા પીજા અન
બેટાના સંબંધ ભૂલી જા આહુડાના ઘૂંટડા પી જા બેટાના સંબંધ ભૂલી જા આહુડાના ઘૂંટડા પી જા બેટાના સંબંધ ભૂલી જા તું માં નહીં હું દીકરો નહીં વિચાર થઈ આપણને એવડો બાળક આજે ઊભો રાખ્યો હોય અને કીધું હોય તને માથું કાપી નાખે ને ત્યાં તારે એમ જ કહેવાનું છે કે હું ફલાણો ફલાણો છું એમ તારે બોલવાનું નથી તું આનો છોકરો છો એ નહીં અને ન્યાવથી જાય કદાચ ત્યારે થાય પણ આમ કરીને આમ માથે તરવાર ખેંચે કે ના ના હું તો કાંતિભાઈ છોકરો છું તરત વાતાવરણ ફરી જાય પણ જ્યાં સુધી ધડથી મસ્તક જુદું થયું ને ત્યાં સુધી એ મૂછું નહોતી તોય કહેતો હતો કે હું જુનાગઢનો 9 હોરઠનો ધણી 9 ગણ છું મારું જુનાગઢ ખાલી કરી દો નકર મોટો થઈને તમને મારી નાખી તમારા મૂળિયાઓ ખાલી નાખી મારું જુનાગઢ ખાલી કરી દો કતરો ધોવ કરતો માથું પીડ્યું ને તો એ શેરો એમ મરકતો શેરો એમને રહી ગયો હતો એટલે આ કડી મેં લખી છે કે ધનશે હાંતા મોઢે હાલ્યો આયરુનો કુળ ભાણ તા તો ધનશે તારી માત ઉગાજી એવી ગગનમાંથી નોબતું ગાજી એ નોબતું ગાજી દેવોએ વગાડી અને ઉગો રાજી થઈ ગયો અને એને દેશભક્તિ રૂવાડે રૂવાડે ફૂટી ગયો આને દેશભક્તિ કહેવાય આધી રતી ખાઈએંગે દેશ કે બચાઈએંગે એમ ન થાય વાતું કરે બલિદાન દેવા પડે હા એ તો તેદી ગાંધીજીને રોટલાની તાણ હતી એટલે એને કીધું અટાણે 2 રોટલા ખાઈને દેશ કો બચાएंगे તોય હાલે હા પણ દેશભક્તિ શું કહેવાય કે દેશભક્તિની એ જીદાજ માં ઉગાને મીઠડું લાગ્યું મોત હવે નીકળી ઉપમા છે ને ઉગા માટે જ દેવાય નકર અમારી પેઢીઓ નાશ થઈ ગયા પાપ લાગે પણ ઉગા માટે એટલે પોતા માટે નહોતું ઇનામ મેળવવું નહોતો સ્પર્ધામાં ઉભો રહ્યો નહોતો ગરાહ મેળવવો એક જ એટલી ખબર કે એક રાજપૂતના દીકરાને બચાવવાનો અને મારે એના હાટું થઈને ખપી જવાનું છે એટલે આ કડી લખાય સાંભળજો ઉપમા આવે નકર અમને પાપ લાગે દેહ ભક્તિની એ જીદાજમાં ઉગાને મીઠડું લાગ્યું મોત ઈ ઉગાને યાદ જો કરશે તો દેવોનો ઈ દીન સુધરશે ઉગાને યાદ છે દેવોનો ઈ દીન સુધરશે દેવાત મોદરના એ જે સબને નવી એની રાજપૂતાણી બે આરાને ગરગની ગાદી કડીમાં બધાની આયરોની જવાબદારી આવી જાય યુવાનો ખાસ સાંભળજો અમે આવું લખી છે તો તમે એ રીતે તમારે જીવવું પડે નહીતર અમને દોષ બેસે છેલ્લી કડી સાંભળજો છેલ્લી કડી શું કે છે દરિયાને કાંઠે હું ગયો અને દરિયાની વીળું આવે ને તમે જોઈએ છે એ વીળું આવે હવની દ્રષ્ટિમાં જેને જે દેખાણ્યું હોય પણ મને શું દેખાણું એમાં એ હું લેવા ધોડ્યું આવે છે એ આ કડીમાં છે પણ આયરોની જવાબદારી બહુ જબરી આવી જાય છે શું કે પારકાડા એ જી પ્રાણ આપે ને રાને આપે
રાજ અને રાજ નામે આવી ગયું પારકાડા એ જે પ્રાણ આપે ને રાને આપે લઈને રાજ પાણી હું લેવા આવે છે દરિયાને અરે એવા જોવા કુળ આયરના માટે આવે કાઠે નીર આયરના એવા જોવા કુળ આયરના આવે કાઠ નીર આયરના